હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ પૂજા પટેલ. આ વિડીયો થ્રુ તમને સમજાવવાની કોશિશ કરીશ કે આપણે પાયથનની અંદર 3 અલગ અલગ નંબર્સનું મલ્ટિપ્લિકેશન કેવી રીતે કરાવડાવશું, મતલબ કે મલ્ટિપ્લિકેશનનો પ્રોગ્રામ પાયથનની અંદર આપણે કેવી રીતે પરફોર્મ કરશું. ઓલરેડી મેં એલ્ગોરિધમ અને ફ્લો ચાર્ટ અપલોડ કરી દીધા છે, તો એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અત્યારે હવે આપણે સીધો પ્રોગ્રામ જ પરફોર્મ કરશું. તો એની માટે હું એને કમેન્ટની બાજુ, મતલબ કે કમેન્ટમાં લખું છું કે હાઉ ટુ મલ્ટીપ્લાય 3 નંબર્સ ઇન પાયથન, જેથી મને ખબર પડે કે હું કયો પ્રોગ્રામ રન કરાવડાવવાની છું, અત્યારે કયા પ્રોગ્રામને હું અત્યારે પરફોર્મ કરવા માંગુ છું. હવે 3 નંબર્સને મલ્ટીપ્લાય કરવા છે, ધેટ્સ વાય હું સૌથી પહેલાં તો ઇનપુટ લઈશ. તો ઇનપુટ લેવા માટે હું લઉં છું a ઇઝ ઇક્વલ ટુ ઇન્ટીજર ઇનપુટ, દેન હું બ્રેકેટની અંદર લખીશ એન્ટર ધ વેલ્યુ ઓફ a. હવે મને એનાથી એની વેલ્યુ મળશે, એ પણ યુઝર પાસેથી રન કરાવશું એ વખતે. એવી જ રીતે 3 નંબર્સને મલ્ટીપ્લાય કરવાના છે, તો બીજા બી અને સી એવા વેરિયેબલ જોઈશે મારે, તો હું આ જ કોડને કોપી પેસ્ટ કરી નાખું છું અને વેરિયેબલ નામ ચેન્જ કરી નાખું છું બી અને સી. એવી રીતે હું એને ચેન્જ કરીશ. તો a ઇઝ ઇક્વલ ટુ ઇન્ટીજર ઇનપુટ એન્ટર ધ વેલ્યુ ઓફ a, b ઇઝ ઇક્વલ ટુ ઇન્ટીજર ઇનપુટ એન્ટર ધ વેલ્યુ ઓફ b, c ઇઝ ઇક્વલ ટુ ઇન્ટીજર ઇનપુટ એન્ટર ધ વેલ્યુ ઓફ c. હવે આ ત્રણેય વસ્તુઓનો ગુણાકાર છે, મતલબ કે ABC નો ગુણાકાર, એને હું મલમાં સ્ટોર કરીશ મલ્ટિપ્લિકેશન માટે. સો મલ ઇઝ ઇક્વલ ટુ a સ્ટાર b સ્ટાર c. હવે હું એને પ્રિન્ટ કરવા આવીશ, પ્રિન્ટ મલ. હવે હું એને કોલ કરાવીશ, પણ સૌથી પહેલાં તો હું આઉટપુટ આપીશ મલ્ટિપ્લિકેશન ઇઝ. ધેન હું મલ નામનો જે મારો વેરિયેબલ છે એને હું કોલ કરાવડાવીશ. તો મલ્ટિપ્લિકેશન ઇઝ છે એ ડબલ ઇન્વર્ટેડ કોમાની અંદર આવશે. તો હું પહેલાં તો આ ડબલ ઇન્વર્ટેડ કોમાની અંદર લખીશ એન્ડ ધેન હું મારો આ જે કોડ છે એને હું રન કરાવડાવીશ. તો મને આઉટપુટ મળશે જે પણ હું વેલ્યુ લઈશ એનું. તો હું એક વેલ્યુ આપું છું 1, 2 એન્ડ 3, તો મને જવાબ મળશે મલ્ટિપ્લિકેશન ઇઝ 6. તો આઈ હોપ કે આ કોડ તમને ખબર પડી ગયો હશે. તો વિડીયોને લાઈક કરી દેજો અને પ્લેલિસ્ટમાં તમે ટ્યુન્સ